જય શ્રી કૃષ્ણ. ગાથા ચેનલ પર આજના વિડીયોમાં આપણે ચૈત્ર માસમાં સંભળાતા ઓખા હરણનો ભાગ 2 સાંભળીશું. ઓખા હરણના ભાગ 1માં આપણે સાંભળ્યું કે ઓખાબાઈ ઉમિયાજી અને શિવજી પાસે જાય છે. માતા ઉમિયા પાસેથી વરદાન મેળવી ઓખા પાછી ફરે છે. ઉમિયા માતાના વરદાન પ્રમાણે સ્વપ્નમાં તેના અનિરુદ્ધ સાથે વિવાહ થાય છે અને ત્યાં જ ચિત્રલેખા તેને નિંદરમાંથી જગાડી દે છે. હવે સાંભળીએ ભાગ 2, કડવું 32મું. સૈયર શત્રુ શે થઈને લાગી, મેં સ્વપ્નમાંથી જગાડી રેહો. ઉમિયાનો વર આજ સફળ થયો ને, જપતા દહાડી દહાડી રેહો. અધવચ કૂવામાં મુજને ઉતારી રે, વચ્ચેથી વરત મેલ્યું વાડી રે. હો સૈયર રે, બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રેહો. છેતરી જાય છે દહાડી દહાડી રેહો. ઊંડી સૈયર શત્રુ શે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રેહો. કડવું 33મું. ચંદા તું તો જીવો કરોડ વરસ, સ્વપ્ને થયો સંયોગ. શાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જોગો પડ્યો વિજોગ. સ્વપ્નમાં મારા પિયુજી શું અમે કરતા લીલા લહેર. અમૃત રસ હું પીતી હતી, તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગણ કામિની ગઈ પંડિતની પાસ. હું તમને પૂછું પંડિતો, એક દિન કિતના માસ. ફરી ફરી પંડિત એ કહે, સાંભળ ઓખા કરજોડ. એક પળ પીયું વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે ઓ પંખીડા, તારી 2 પાખો માંગીશ. હું મારા સાજનને મળી તારી પાખો પાછી આપીશ. પાંખ પ્યારી પંથ વેગડા, તારો પિયું કોણ જ દેશ. કોણ રંગે તારો પિયું હશે, પહેરે કોણ જ વેશ. લેખ છઠ્ઠી તણા તે મટી કાયમ જાય, કર્મે લખ્યું તે ભોગવે, તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સામે રે, માળિયામાં રોતી રાજકુમારી. ક્યાં ગયો રે, બાઈ મારા સ્વપ્નનો ઘડથાર. મીંઢણ મારું ક્યાં ગયું રે, બાઈ મારો ચૂડલો હતો જે હાથ. પીતામાં ઢળી ગયું રે, બાઈ મારે અમૃત આવ્યું જે હાથ. પીયું પરદેશિયા રે, હુંડા મને લીધી શે નવસાથ. આજ વેરણ થઈ રે, બાઈ મારા સ્વપ્ન કેરી રાત. લાવ સખી વિખ પીવું રે, બાઈ મારો કાઢું પાપી પ્રાણ. હવે હું કેમ કરું રે, બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે, ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ. રોતા રોતા જ્યાં ગયા રે, ઓખાબાઈએ રોપ્યા વાડી વન. નાથ મેલી ગયા રે બાઈ મારા કોણ જન્મના પાપ. આજ વેરણ થઈ રે, બાઈ મારા સ્વપ્ન કેરી રાત. જોગન મેં તો જાળવ્યું રે, જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ. જો પ્રભુ નહીં મળે રે, હું તો મારા પ્રાણ તજીશ. કડવું 34મું. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ગેલી સૈયર નવ રોય. સ્વપ્ને દીઠું જો નીપજે, તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે, લુખું કોઈ ન ખાય. મને વહાલી હતી સખી તું તો ચિત્રલેખાઈ. વેરણ થઈ વિધાત્રી, જેણે આડા લખ્યા આંખ. એકવાર આવે મારા હાથમાં, તો ઘસીને વાંઢું નાખ. કરમ લખાવે તો લખે, ભરીને મેલ્યો આંખ. કરણીના ફળ ભોગવો, તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ દીએ, ન આપે તેને છેક. એકવાર પોકારે બારણે, તેને પુત્રી જનેક. લાજ લઈ લખતી હતી, તો આપત સૌથી પહેલું. મારા પિયું વિજોગણ જાણતી, મારું મરણ લખાવત વહેલું. કડવું 35મું. સ્વપ્ન સાચું ન હોય સૈયર મારી, સ્વપ્ન સાચું ના હોય. એક રંગ હતો તે રાજ્ય પામ્યો, સ્વપ્નાંતર મોઝાર રે. હસ્તી ઝૂલે તેને બારણે, રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે, ગંધર્વ ન મળે એક. એક નિર્ધન્યો તે ધન પામ્યો, સ્વપ્નાંતરમાં સાર. તેના દેશ વિદેશ વહાણ ચાલે, વાણો તરછે સાર. જાગીને જોવા લાગ્યો તારે, કોને લાવે પાસ.
એક મૂરખ હતો, સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ, જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. એક વાંઝ્યો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ, જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ના હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ના હોય. કડવું 36મું. ચિત્ર ચાલીને વાનો વાળીને, રંગ ભેળીને પટ મેલીને, લેખણ લાવીને કર્મા શાહીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભળલોક લખ્યા, જનલોક અને તપલોક લખ્યા. સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વહાલો બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોય રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, લખાણ લાવીને કર્મા શાહીને, રંગ ભેળીને પટ મેલીને, હવે પાતાળ લોક લખ્યા રે. અતળ લખ્યું વિતળ લખ્યું તેડી વાર રે, લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા તેડી વાર રે, વાસુકી નાગ લખ્યા, ત્રિશ્વક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા. શેષ નાગ લખ્યા તેડી વાર રે. મારી ઓખાબાઈ સુલણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા શાપ રે, લખનારા ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, દીવો બાળીને, કાજલ પાડીને, મૃત્યુ લોક લખાય રે, લખ્યા મૃત્યુ લોકના રાય રે. અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો ને એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા ને સ્વાદ મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા. લખી વનસ્પતિ પાર 18 રે, ઓખા આવી જુઓ ભરથાર રે. બાય કાગળ લખ્યો તે તારો પાડ રે, હું શું સપનાંતરમાં પરણી આવા ઝાડ રે. બાય લખતા તે લેખણ તૂટી રે, ખડિયામાંથી રૂશનાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્નું નથી લાગ્યું સાચું રે. કડવું 37મું. સોરઠ દેશ સુહામણો, મુજને જોયાના કોડ, રત્નાગરમાં ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો, ઢેલ ગેલ કરંત, ગંગોદક ભરી કંચુ કીરાય, હરિ ચરણે ધરંત. સોરઠ સુખડ માનવી, રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગર રહી માનવી, કરે ઊભો ઊભો જુહાર. આજ રે સ્વપ્નામાં દીઠા ગોમતીના નીર રે, આજે રે સ્વપ્નામાં દીઠા હળદરજીના વીર રે. આજ રે સ્વપ્નામાં દીઠો સુંદર વર ભરથાર, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું 38મું. ચિત્ર ચાલીને વાનો વાળીને, રંગ ભેળીને પટ મેલીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે, લેખણ લાવીને કર્મા સ્યાહીને. હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવપતી રાજધાની, તેની શોભા સૂરજ શી સમાણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે. કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઓધવ લખ્યા ને અક્રૂર લખ્યા. વાસુદેવ લખ્યા તેણી વાર, ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાય તે તો ઓંધાણી મળ્યા, કરડાને માથે પડ્યા રે. તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાય તેના સરખું રૂપ ને તેના ચાળા રે.
મારા નાથજી ગોરા અને આ અતિ કાળા રે. તેને વડ સસરો સહુ કહેતા રે. હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે. 1,80,000 રે. એથી આગળ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીછડીના બાળ રે. એના માથે મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે. અને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે. એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા છે પ્રદ્યુમન ને રે. ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે. મુજને પરણ્યો તેનું મોય રે. એને સગો સસરો સહુ કહેતા રે. હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા. ક્ષણું ન લાગી વાર રે. મુખ મરડી ઊભી રહી. બાઈ આ મારો ભરથાર રે. કડવું 39મું. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે. પ્રેમ આણી ઓખાબાઈએ સૂટવી લીધું તે. ઘરમાં જઈને કામની કઈ દેશે આલિંગન. માળિયામાં એ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણીવાર હું નહીં જાવા દઉં. મેં ઝાલ્યો તમારો છેડો. મારા પિયુજી પરહરો તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એણી પેર બોલી સજોડે છે તે તો પહોંચ્યા દ્વારકામાં. આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40મું. આપો આણી એ વર મુને આપો હો આણી. નિકર કાઢું મારો પ્રાણ. એ વર મુને આપો હો આણી. ટેક મેં સ્વપ્ને દીટો જે છોગાડો રે. તેની પાપણનો છે ચાડો રે. મારું મનડું હરિયું લટકાડે. તે વર મુને આપો હો આણી. જેના દીર્ઘ બાહુ અજાન રે. મકરાકૃત કુંડળ કાન રે. અંગે શોભે ભીને વાન. તે વર મુને આપો રે. જેના લક્ષણ 20 ને 12 રે. મુને પરણી ગયો છે કાલ રે. તેને વરસ થયા 10-12. તે વર મુને આપો. વરની લટકતી છે ચાલ રે. મને પરણી ગયો છે કાલ રે. તેને ટપકું કીધું ગોરે ગાલ. તે વર મુને આપો. રાજે પિતાંબર પરિધાન રે. મને કહેતો ગયો નહીં નામ રે. ત્યારે ક્યાંથી સરે મારું કામ રે. તે વર મુને આપો. ચિત્રલેખા બોલી વાણ રે. સૈયર કેમ થઈ અજાણ રે. બાઈ દ્વારિકા તે જાય કોણ. તે વર મુને આપો. કોટ કાંગરે ચામુંડાઈ રે. 56 કરોડ છે ચોકી માંગ રે. ચક્ર ઝળહળતું ત્યાંય રે. મુને મારે હેલા માય રે. તે વર મુને આપો. કડવું 41મું. ઓખા કહે સુણ સાહેલી. લાવ્ય કંથને વહેલી વહેલી. બાઈ તું છે સુખની દાતા. લાવ્યા સ્વામીને સુખ શાતા. ચતુરાને કહે ચિત્રલેખા. બાઈ આણ્યાના ઉપાય કેવા. દૂર પંથ દ્વારામતી. કેમ જવાય મારી વતી. ત્યાં જઈ ન શકે રાય કે રાંક. રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર 11. તારો કેમ આવે ભરથાર. નયણે નીરની ધારા વહે છે. કરજોડી કન્યા કહે છે. બાઈ તારી ગતિ છે મોટી. તને કોઈ કરી શકે ના ખોટી. સહિયરને સહિયર વાલી છે. મેં જમણા હાથે ઘાલી. આપણે બેઉ જણ સંગાથી. તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા. મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીન દયાળ. એમ કહી પગે લાગી બાળ. ચિત્રલેખાએ ધારણા દીધી. પછી દેહ પક્ષીણની કીધી. કડવું 42મું. ચિત્રલેખા કહે ઓખાબાઈ. મારે દ્વારિકામાં જાવું. પ્રભુના ઘરમાં ચોરી કરવી. નથી લાડવો ખાવો. 11 સહસ્ત્ર જોજન જાવું. હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણ તો ન પડે. ને જેમ તેમ વહેલી થાને. લાવ્ય મારા કંથને તું. ખોટી થાય છે શાને.
જાતિ વેળા ઓખા કહે છે, મારો વર રૂડો. કર્મે મળ્યા છે કુંવારા, માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર. સ્વપ્નમાં પરણી ગયો, મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી. મારો વર રૂડો જાણે, રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત. તું જ સ્વપ્નમાં પરણી ગયો, મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય. આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જ્યાંય. ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ. પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા, તત્ક્ષણ આવ્યા ધાય. કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખાબાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન. અનિરુદ્ધ સેજ વરી ગયો, વિવળ થયું મન. ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય. તે માટે તમને સંભાળ્યા, કરવા મારી સહાય. નારદ કહે છે, ઓરે બાઈ, એમાં તે શું કામ. એક તામસી વિદ્યા એવી, ભણાવું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે, સાચું કહ્યું, પણ છેતરવા જગદીશ. પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા. તેને માર્ગે હું જઈશ, બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી, જીવે જપતી જાય. 64 કળામાં ચામુંડા, તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં પેઠી, મૂકી મનનો શોક. નારદે વિચાર્યું, ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે. શિવને સામળ્યો વઢશે, યુદ્ધ જોવા જેવું થાશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર. તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને, દહાડે જાય છે ફરવા. એક ઘડી વાર બેસને મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળીશું, તું સાચી કહેને વાત. કોઈ દહાડો મુજને સંભાળે દ્વારિકાનાથ. ચક્કર મુખથી બોલ્યું, વળી મારું તે ધન્ય ભાગ. તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. થોડું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાંત લઈ. પહેલી નારી નગરમાં પેઠી, ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ, કૃષ્ણ તરુરે ભવન. ત્યાંથી આઘેરી પરવરી, જ્યાં પોઢ્યો પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવરી, જ્યાં મહારથી કેરો વીર. સોળ ઘાલીને પોઢ્યો, મહાધનુષ્ય ધારી ધીર. હમણાં એને જો જગાડું, મારી કેડ કકડાઈ. માથે હિંડોળો લઈ લીધો, ને ઉલટ અંગ ન સમાય. જુગત અંબે જય જુગત અંબે કરતી જાય. હિંડોળો લઈ જતા દીઠી, નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરી, ને સમર્યા વૈકુંઠ રાય. પવન વેગે સંચરી, આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી શોણિતપુર મોજાર. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં. તેણે તેનું કામ કર્યું, ખોટી સિદ્ધને થાઉં. નારદજી કહે છે ચક્કરને, તું નીકળ્યો ચોકી કરવા. આટલી વાર મૂરખ કેમ બેઠું, મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને, ઉઠે જોને તારું ગામ. કાલે પછી ચોરી થશે, લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી, તે વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે, મંદિર માળ્યા માય. વાહ વાઈને બારી હાલે, ખડખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપણી, તે હજુ ન આવી આઈ. ચિત્રલેખા ચાલી આવી, મંદિર માળ્યા માય. ભલે આવી, હું જગાડું ભરથાર રે. કડવું 43મું. ઊંઘ્યા પિયુને જગાડીએ, પર નિંદ્રામાંથી ઉઠાડીએ. મન સંગાથે એવા બીજીએ, બ્રહ્મ હત્યા તો સિદ્ધ લીજીએ. ભરથાર પહેલા ભામિની, જે અન્ન રાંધીને ખાય.
વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય, પરથાર પહેલા પામીને જે સુવે સજિયા માય, આંધળી ચાકરણ અવતરે પડે માર્ગમાય, ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે અવતરે કોઈ બિલાડી માંજરી, પરથારનું જે કહ્યું ન માને તર છોડે નિજ કંથ, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત, ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલે આપ, પિયું પોઢ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ. કડવું 44મું. શ્રી ચરિત્ર અનેરડા કોઈ તેનો ન લહે મર્મ, શ્રી શ્યામને ભોળવે પણ ખોયો પોતાનો ધર્મ, ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલીશ તું આડું, કહે તો મારા પિયુને પગ ચાંપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શો થાય, એ મોટાનો કુંવર કહાવે કંઈક હશે હોશિયાર, ઓશિકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાઈ, ઉપાડીને અગડી કીધી ઓખા ચાંપે પાઈ. કડવું 45મું. મહાબળિયો તે જાગ્યો તેના બળનો નાવે પાર, હરુણ હાક મારી કીધો છે હોકાર રે, કનક ઘમક ડાકલા વાગે ઠારો ઠાર રે, આ તો ન હોય રે મારા બાપનું ગામ રે, દ્વારકામાં વસે સઘળા વૈષ્ણવજન રે, અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન રે, ભજનનાદ કેરા ચકરડા તે હોય અપાર રે, ભૂત ભૈરવ ધ્રોગાણી અસુર કોઈની નાર રે, ડાકણી છો શાકિની છો કોણ છો બલાઈ રે, ચિત્રલેખા કહે છે વીરા ખમા ખમા ખમાય રે. કડવું 46મું. અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો, ચિત્રલેખા બોલે શિરનામી તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પટરાણી વરવરવાને અરથ હો તમને લાવ્યા હો, નારી ધન્ય દીસો છો કુંવારી કન્યા તો થાય છે અન્યાય, કેમ પરણું અસુર નંદની હો. કડવું 47મું. બાણાસુરની નગરીમાં ગળગળિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે, જાગ્યા જાગ્યા જાદવરાય જુગતીથી દેખે આ તો ન હોય અમારી નગરી, ન હોય પેખે રે ન અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે અમે રમતા દહાડી રે, ના હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે રણતુર ઘણેરા ગાજે રે, ના હોય શંખ શબ્દ સુહમણો રે, મને કોઈ રાંડ લાવી રે મારી દ્વારિકાને છોડાવી રે, કઈ ભૂમિ મારે મુજને ભોળવ્યો, આ ઊંચા ઊંચા માળ લોઢે જડ્યા કમાડ રે, રત્નાગર શે નથી ગાજતો, ચિત્રલેખા બોલી વળતી રે તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વેરો રે, ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાત મૂછે ખાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળ્યો રે, મારો વળવો જુગજીવન પ્રદ્યુમન રાયનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે, ચિત્રલેખા બોલી વાત રે ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વળવા તણી રે, સનકાસુરને મારી રે 16,000 લાવ્યા નારી રે, તમે સમજો મનમાં રે તારા બાપે એકેય નથી પરણી રે, એકેય લગ્ને ન વર્યા રે, નવ પૂછ્યા કુળને પડ્યા રે, જાત ભાત કોઈની પૂછી નહીં રે, તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે, જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામા કંસ રે, ધાવતા માસી મારી પૂતના રે, ધાવતા મારી માસી રે, કરી કંસની દાસી રે, કુળની વાત કહેતી નથી રે, તારો વળવો માખણનો ચોર, ચાર્યા વૃંદાવનમાં ઢોર રે,
છાશ ઘીમાં તો ઉછેર્યો રે, શત્રાજીત તે કાજ રે, મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવતી રીછડી રે. લાંબા નખને ટૂંકા કેશ, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખના છૂછા ઉપર શું મોહી રહ્યા રે. કહો તો વાત વધારી કહીએ, નહીકર અહીંથી છાના રહીએ રે, પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો રે. તારો વડવો જુગ જીવન, એનો વડવો કૈલાશનો રાજન રે, ઓખાની માડી તો ઉમિયા સતી રે. હિમાચળની ભાણેજી રે, ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગેથી ઓખા ઉપજી રે. તારો વડવો જુગ જીવન, એનો વડવો બળી રાજન, એક સમય બળીરાયે યજ્ઞ માંડ્યો રે. બળીરાય યજ્ઞનો અધિકારી, તારો વડવો ભિખારી રે, 3.5 ડગલા માટે કર જોડિયા રે. આટલી વડાઈ શાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો રે. કરમહીણના કપાળમાં કોઈ ચોડે નહીં કંકુ રે. કહો તો વાત વધારી કહીએ, નહીકર અહીંથી છાના રહીએ, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. કડવું 48મું. અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાઈ, 2 જણના મારી કરું કટકાઈ. તમો જાણ્યું અહીંયા લાવી, કર્યું ભલેરું કામ, તમને 2 જણને મારી ઉડી જાવ દ્વારિકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજે, વેગે આવી આડી, મારા પિયુજીને હું મનાવું, તું લાવી તે તારો પાડ રે. કડવું 39મું. મારા સોરઠિયા સુજાણ, મળ્યા મને મેલશોમાં, મારા જીવનના જીવન પ્રાણ, મળ્યા મને મેલશોમાં. મારા હૈયા કેરા હાર, મળ્યા મને મેલશોમાં. સાસુડીના જાયા, મળ્યા મને મેલશોમાં. સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો તો હાથ, ચાલો તો કાઢો પ્રાણ, મળ્યા મને મેલશોમાં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, સાંભળ સુંદરી, એ અબાળે નાખ્યા બોલ અમશું લડી. મારા વડવાની વાત કાઢી જે વડી, ત્યારે ઓખા બોલી વાત એ છે દાસલડી. કૌભાંડની તે આપ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, હવે હું તને વરું. તમે ગાળો દીધી સાર, મારું વેર વાળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાણ, ગાળો દીધી સહી, તમે 2 થયા છો એક, પરણાવું સહી. પરણાવાની પેર સઘળી મેં લહી, મને મળ્યા નારદ મુન્ય વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શાની, પરણાવ માળિયા માય રાજકુંવરી નાની. કડવું 50મું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે. માળિયામાં નારદ તુંબર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. ચિત્રલેખા પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ શાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણુ સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ શાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણુ સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ શાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે 9 સરહાર રે, દાન લે છે કૃષ્ણ તણુ કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ શાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણુ સંતાન રે. માળિયામાં સમય વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્ય કંસાર રે. માળિયામાં 4 સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સોને મેરું થાય રે. કડવું 51મું. બોલ્યા શુકજી પ્રેમ વચન, સાંભળ પરીક્ષિત રાજન, મળીને બેઠા સૌ સૈયર નારી. વધે વચન કો ભાંડ કુમારી,
સુખ ભોગવો શ્યામાને સ્વામી, ચિત્રલેખા કહે શિરનામી. બાઈ તું કરજે પિયુના જતન, રાખ હાથે આવ્યું રતન. વર કન્યા સુખે રહેજો, બાઈ મુજને જાવા દેજો. અન બેનું આપે છે રાય, રીજું કેમ સમાય. તમો નર નારી રીજે કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખા વળતી વાણી, મારી સૈયર થઈ અજાણી. હવે સખી ઓખા વળતી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાખે. આપણે બે જણ દિન નિરગમશું, અન વહેંચીને જમીશું. દુઃખ થાશે તો દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા. બેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં થવા દઉં દુખી. હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ. મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. તુજ તાતને ઘેર ના જવાય, જાણ બાળા સુરને થાય. ચિત્રલેખા કહે સુણ વાણી, મારી સૈયર થઈ અજાણી. પ્રધાન પુત્રી કહેવાઉં છું માત્ર, હું છું બ્રહ્માણીનું ગાત્ર. તુજ અર્થે લીધો અવતાર, મેળવ્યા છે નારી ભરથાર. એમ કહી કરી પ્રસન્ન, ચિત્રલેખા ગઈ બ્રહ્મ સદન. ઓખાએ આંખડી ભરી, કંતે આસના વાસના કરી. સ્વામી આશા બાંધી નારી, પછી ચિત્રલેખાને વિસારી. જે દહાડે તુજને સ્વપ્ન, તે દહાડે મુજને સ્વપ્ન. જાણો પરણ્યો છું ઓખા નારી, ઉઘાડી મેલી તી બારી. બેને સરખી વિજોગની પીડા, નર નારી કરે ગ્રીડા. બેની ચડતી જોબનની કાયા, પ્રીત બંધને બાંધી માયા. ને જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી. જે જોઈએ તે ઉપર આવે, પક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યા ઓખાના અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ. આવ્યા વર્ષા કાળના દન, મેઘાજે વર્ષે બહુ પર્જન્ય. ચમકે આકાશે વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતપસીના મંડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે. તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે. આંખે અંજત આભરણ સાર, તંબોળ કેરો આહાર. નીલવટ ચાંદલો તેવો, ચંદ્ર શરદ પૂનમના જેવો. શીશ ફૂલ સેથો સિંદૂર, તેને મોયો અનિરુદ્ધ સુર. કાને ઝાલ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોહી. નાકે સોઈએ મોતીની વાળ, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી. મોયો મોયો ભ્રુકટીને જોડે, મોયો મોયો તે મુખને મોડે. મોયો મોયો છે ટીલડી વડે, મોયો મોયો કેશની લટે. મોયો ઘૂઘરીના ઘમકે, મોયો ઝાંઝરના ઝમકે. દીઠું મેળીએ સુંદર કામ, તેણે વિસાર્યો દ્વારિકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસાર્યા માને બાપ. પામ્યો અઘરા મૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખ તણો સાગર, તેણે વિસાર્યો રત્નાગર. અનિરુદ્ધને ચાલે છે ગમતી, નારી હીડે નરની ચાલે છે નમતી. નારી નારી મુખે ઓચરતા, હીડે ઓખાની પૂંથળ ફરતા. ઘેલો કીધું મરજાદ મેલી, નવ જુએ દિવસ કે રાત્રી. રાત દિન નિર્ગમે છે રમી, ચારે આંખે ઝરે છે અમી. શુદ્ધ બુદ્ધ તો વિસરી તહી, એટલે ચોમાસું વહી ગયું. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. કડવું 52. વર્ષા ઋતુ વહી ગઈ રે, રમતા રંગ વિલાસ સુખ પામ્યા ઘણું રે. એટલે આવ્યો અશ્વિન માસ. એક સમય સૈયર આવી શરદ પૂનમની રાત. માણેક કઠારી પૂર્ણિમા રે, ઉત્તમ દિવસે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા, હિંડોળે નર નાર. હાસ્ય વિનોદ મારે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે, તેણે દીઠી રાજકુમારી. કન્યા રૂપ ક્યાં ગયું રે, ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, એકલી દિશે છે ઓખાએ. રાતી આંખ ખલડી રે, ફૂલી દિશે છે કાયા.
હિંડે ઉર ઢાક તીરે થયા છે નખપાત, અધરમાં શ્યામતા કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે એવો દેખીને દેદાર, મંત્રી કૌભાંડને રે જઈને કયા સમાચાર. પ્રધાન પર વર્યો રે જ્યાં અસુર કેરો નાથ, રાયજી સાંભળો રે મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે કઈ આપણને લાછન, જીભ્યા છેદીએ રે કેમ કહીએ વજ્ર વચન. બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી રૂપ, વાર્તા શુણી રે આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાંગી પડી રે એ તો અમથી અકસ્માતે, બાણ કોપ્યો ઘણો રે. મંત્રી સાંભળ સાચી વાત, શિવે કહ્યું તે થયું રે, તારી ધ્વજા થશે પતન. તે વારે જાણજે રે રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમો પુત્રી કેરી પેર, તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવરીઓને સાથે ડાયા ડાયા જન, ઓખાજી માળીએ રે હેઠે રહીને કહે વચન. કૌભાંડ ઓચર્યો રે ઓખાજી દ્યોને દર્શન, ચિત્રલેખા ક્યાં ગઈ રે ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે પડી પેટડિયામાં ફાડ, શું થાશે નાથજી રે આવી લાગી જંજાળ. રખે તમે બોલતા રે નાથજી દેશોના દર્શન, મુખ ઉડી ગયું રે ઓખાની રે ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદડી કેરે રે વર્ણ, કસ્યા વિના રે કંચુકી પહેરે અવળે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી, કૌભાંડે કુંવારીને ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એકલડી દિશે બાળ, કન્યા રૂપ ક્યાં ગયું રે ખીજસે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચિત રે કરતી મુખડા કેરી લાજ, ઘરમાં કોણ છે રે મુજને સાચું કહો ને આજ. ગંડ સ્થળ કર ધરી રે કોઈ પુરુષ દાંતનો ઘાત, ક્ષણગત તાણતી રે બોલી ઓખા ભાંખી વાત. શરીર સારું નથી રે ચિત્રલેખાએ કીધું શયન, તેને હું આંકડી રે દુઃખથી નિર્ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે ઓખા બોલી આણ પંપાળ, હેઠા ઉતરો રે નહીં તો ચડીને જોઈશું માળ. માળ જોઈશું તમ તણો ભાંગશે તમારો ભાર રે, એવું જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે. કડવું 53. કન્યાએ ક્રોધ જણાવ્યો હાકોટ્યો પ્રધાન, લંપટ બોલતા લાજે નહીં ઘડપડે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો બોલતો શુદ્ર વચન, એ વાત સારું કરવી જઈશે જીભલડી છેદન. હું તો ડાયો દાનવ તને જાણતી, ભારે ખમકો ભાંડ, એવું આળ કોને ન ચડાવીએ ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને મારી માતાને પછી તારી વાત, હત્યા આપું તુજને કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપાવા પુત્રી પરમ પવિત્ર, પછી કાલાવાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો લોકે પડ્યો વિરોધ, ઓખાજી પૂછવા માટે આવડો શો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ, રાજાએ મંત્રીને કહાવ્યો જુઓ ચડીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજ્યો વગડાવ્યા નિશાન, માળીએથી બંને ઉતરો બાણાસુરની આણ. દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન, ઓખાએ આસુડા ઢાળ્યા ચંપાસે સ્વામિન. હોકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ, મેઘની પેઠે ગાળ્યો કંપી નગરી બંધ. મંત્રી કહે સુભટ સાંભળો ગોઈ જોધો બોલ્યો હી, આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દે સહી. ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા શું જાઓ છો વહી, માંડી જુઓ જુધને હવડા જાઓ કહી. આસો ઉધમ વાઢવા તણો નથી બાપનું ધામ, દાનવને માનવ જીતે નહીં ન હોય ઋતુ સંગ્રામ.
નાથ કહે સુણ સુંદરી, વાત સઘળે થઈ, હવે ચોરી સાની આપણે, બેસીએ બારીએ જઈ. જઈ બેઠા નર નારી બને, વાત વિપરીત કીધી રે. છજ્જે બેઠા કાનકુંવર, ઓખા ઉછંગે લીધી રે. કડવું 54. જોડી જોવાને જોગ મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનિરુદ્ધ ખોડેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી સુબટ દોડ્યા સબડા, મંત્રી કહે ભાઈ સબળ શોભે, જેમ હરી ઉછંગે કમણા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સૂતા સંગ બેઠો, જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ બેઠો. નિશંક થઈને છજે બેઠા નિર્લજ નર નારી, હાસ્ય વિનોદ કરે ઘણો, લજ ન આણે મારી. ઓખાએ અપરાધ માંડ્યો, ગાય ગાય છે સોઈ, પ્રધાન કહે એ પુરુષ મોટો, કારણ દિશે કોઈ. અંબુજવર્ણી આખલડીને ભ્રકુટી રહી ખમખમી, રોમવાળી વાકી વળી વઢવા રહ્યો ટમટમી. માળ ઘેર્યો સુબટ સર્વે, બોલે છે આનંદ, અહો વ્યભિચારી ઉત્તર હેઠો, એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધણી, જમપુરીનો માર્ગ સત્ય, અસુર સરીખા રીપુ માથે, કેમ થઈ બેઠો છે સ્વસ્થ. બાણાસુરની દીકરી તેને ઇન્દ્રે ન થાય આડ, તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે, કુળનાથ કુળને ગામ, યથાર્થ તું ભાખજે, કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલ્યો, સાંભળો સુભટ માત્ર, ક્ષત્રિ નંદન હું ઈચ્છાએ આવ્યો, બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી, ઉતરશે અભિમાન. જમાત્ર કોનો, બાળ કોનો, કોણે દીધું કન્યાદાન. અપરાધી પૂરણ ઉત્તર હેઠો, તને બાણ રાયની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે, મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો, જો પડ્યો રણવાસે ચૂપ. સિંહ હોય તો હાકે ઉઠે, પણ દિસે છે જાંબુક. બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બળી રાજનો તન. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ, તે ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાડ. કડવું 55. કામિનીએ જ્યારે કટકો દીઠું, ઓખા થઈ નિરાશ. અરે દેવ આ શું કીધું, મનમાં હતી મોટી આશ. વાલા કેમ વઢશો રે, મારા પાતાળિયા ભરથાર. અરે પિયું તમે એકલા, કરમાં નથી ધનુષ્યને બાણ. એ પાપી કોપ્યો, તે લેશે તમારા પ્રાણ. આછી પાડી ઘીએ ઝબોડી, માએ આંબા રસ ઘોડી. તમે જમતા હું પીરસતી, ભરી કનક કટોરી. આડોટે પાડોટે અવની પર, રુદન કરે અપાર. બોલાવી બોલે નહીં, નયણે વરસે આંસુની ધાર. વળી બેસે ઉઠે ને વળી, થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે, સહસે કેમ કોમળ શરીર. મારા માતા પિતાને જાણ થયું, ને કટક મોકલ્યું પ્રોઢ. પાપી બાપે કંઈ ન જાણ્યું, બાણાસુર મહામૂઢ. કડવું 56. ઘેલી નારી કાલાવાલા, જે કરો તે ફોક. અમો એવું યુદ્ધ કરીએ, તે જાણે નગરના લોક. તું જાણે પીયું એકલા, ને હાથે નહીં હથિયાર. તારા બાપે 4 લાખ મોકલ્યા, તે મારે મન છે 4. તું જાણે પીયું એકલા, ને કર નહીં ધનુષ્યને બાણ. એક ગદા જ્યારે ફરશે, ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી, વિધાત્રીનો અવતાર. ઓખાએ તે ધ્યાન ધર્યું, આવી માળ્યા મોસાર. એવું કહીને જોયું શૈયામાં, ગદા તો નવ દીઠી. ચમકીને પૂછ્યું ચિત્રલેખાને, અંગ લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ, હું તો ચાતુર થઈને ચૂકી. મેં જાણ્યું મુજને મારશો,
ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે શાને વઢો, મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાળ્યા માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સંભાળ્યો, કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ, દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો, સૌભાગ્યવતી ઓખાબાઈ. ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો, ચિરંજીવી અનિરુદ્ધભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમનનો, વીર ઘણો વિકરાળ. અંતરિક્ષ ઉભો હું જોઉં છું, આણ સરવનો કાળ. અલ્યા ઘણી વાર તો બેસી રહ્યો, ને વાત તણું નહીં કામ. બૈરામાં બાકરી બાંધી, બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે શાને વઢું, હથિયાર નથી કઈ એક. જોધા ઝાઝા શોર કરે છે, ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈ રે, તું આદ્ય જગતની માત. તારું સામર્થ્ય હોય જેટલું, જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી, તેમાં 1000 મણનો ભાવ. વીર વિકાસી ભોગળ લીધી, માળિયામાં ધાઈ. 4 લાખ જોધા તરવરિયા, તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંબર, છૂટે ઝાઝા બાળ. માળિયાને ઢાંકી દીધું, જેમ આબલિયામાં ભાણ. આવતા બાણ એકઠા કરીને, પાછા નાખે બાળ. ઊંચેથી આવી પડે છે, આણે સરવનો કાળ. ભડાક લઈને ભોંગળ મારી, અનિરુદ્ધે જેણી વાર. તે રણકારા કરતી આવી, તેણે કર્યો ઘણો સહાર. અનિરુદ્ધ કેરો મારતે, યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું, આપે નાઠા જાય. રહો રહો શા માટે નાશો, કાં થાવ રાંક. હું તમારા કાજ આવ્યો છું, મારો ન કાઢો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂજે, આવ્યા રાઈની પાસ. બાણાસુર શું બેસી રહ્યો ને, કટક થયું નાશ. જોધા સહુ નાશ થયા રે, હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભળાવા, ઘણું કરી પોકાર. નાસ રાજા ભોગળ આવી, પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ગાભરો, દેવ આ તે શું કહેવાય. બીજા રાયે 6 લાખ મોકલ્યા, જય કરો સંગ્રામ. મારી બાંધી લાવો કહું છું, એને તો આ ઠામ. જોધા આવ્યા જોર માતે, કરતા મારો માર. 6 લાખ આવી ઉભા રહ્યા, તેના બાણ તળો નહીં પાર. કોઈ એકને 2 જોજન, ઊંચા જે કહેવાય. કોને માથે સિંગડા, લોચન ઉદર સમાય. ખડક ખાડા તુંબર ફરસી, ગોળા હાથે નાળ. તોપ કવચ રણભાલા, બરછી મુદગરને ભીંડી માળ. સાંગ ગેડી ગુપ્તી, ગદાને ઝડકતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે, કરતા મારો માર. કંઈક કચ્ચર ઘાણ થાય ને, કોઈક ના કકડાય. કુંભ સ્થળ ફાટી ગયા ને, પડ્યા તે પૃથ્વી માય. અનિરુદ્ધે પછી વિચાર્યું, ગદા પડી છે ઘર્ણ. જોધા આવ્યા જોરમાં, તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી ઉપર, ગદા લીધી હાથ. કાળચક્રની પેઠે સેજે, સૌ સહાર્યા સાથ. કોઈ જોધાને ઝીકી નાખ્યા, ઝાલ્યા વળતી કેશ. કોઈને અડબોથ મૂકીને, કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા, હાથની લપડાકે. કોઈને મારી ભૂક્કો કીધો, પોંગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પાડ્યો, બુમરાણ બહુ થાય. 6 લાખ ચકચૂર કરીને, ગયો માળિયામાંય. નાઠા જોધા વેગે ગયા, જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા ભોગળ આવી, પ્રાણ તારો જાય. ન હોય કઈ નાનો કુંવર, દિશે છે કોઈ બળિયો. ઘણી વારનો યુદ્ધ કરે છે, કોઈનો ન જાય કળિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું કાજ. આટલે છોકરે નીચું જોડાવ્યો, ધીક ધીક મારું રાજ. મતવાલો મહાલે માળમાં,
જય જોધાએ સભામાં સંભળાવ્યો, કૌભાંડને ચડ્યો કાળ, મતવાલો મહાલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું, મારો લાગ્યો ભારે ભૂપાળમાં. સહુ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુબળ દીઠું છે બાળ રે. 10 લાખનો દાટ જ વાળ્યો, હજી છે વઢવાની ચાલમાં. કહો પ્રધાન હવે શી વલ્લે થાશે, બાણ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખો, નાશે પ્રાતઃ કાળમાં. વિખિયારે વળગ્યો તો એ નહીં થાય અળગો, જેમ માખી મધ જાળમાં. બાળકને બકરી શાને ધારો, જણાય શીની ફાળમાં. બાળકને જે બાંધી લાવે, તેને વધાવું રતન ભરી થાળીથી. સિંહપણું વેરાઈ ગયું ને, થયો સંગ્રામ શિયાળામાં. કડવું 57. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એ ભોગડે 10 લાખ માર્યા, તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંગે વાત. એક ભોગડે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પ્રીછવ્યો, અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યો 10 સ્કંધ. એવા અહંકાર હું અનેક કહું, સાંભળને ભૂપાળ. વાક કોઈનો કહાડીએ નહીં, પણ ફૂટ્યો તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા 10 દિગ્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને, બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ના કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને, થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સાંભળો, નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરો બોળ્યો તારું નામ. રાય પહેલા મેં તને પ્રીછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમયે વિલોકતામાં, ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં, કહેવાયો તું એક. તરણાવત તુજને કર્યો, એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને, રાયની ગઈ છે સુધને શાન. સ્થૂળ અંગ દેખી રાજાનું, પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે, તેમ પૃથ્વી કરું સતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં એટલું કામ. શોણિતપુરના સુબટ કેરા, શોક ટાળું હાલ. રળિયાત થયા વચન સાંભળી, આપ્યા સહુ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને, કરી આવો શુભ કામ. વધામણી પહેલા મોકલજો, પેલા શત્રુનો ફેડી ઠામ. વચન શીશ ચડાવીને ઉઠ્યો, તેણે કીધો સૌ શણગાર. સૈન્ય સઘળી સજ કરી, તેની શોભાનો નહીં પાર. મહા મોટો ગજગીરીવર સરખો, મદગડિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી, તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશી ને સોમવંશી, પાખોરિયા કે કાણ. મોરડે મોતી જડિત, તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા, આગળ ગમતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની, તેને સુબટ થયા અસવાર. સિંહદ્વીપના હસ્તી મોટા, તેને જડ્યા માણેક અપાર. મોઘાડંબર છત્ર ધરીને, મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે, શરણાઈઓના સૂર. સૈન્ય સઘળું પરવળ્યું, જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ, ભાલા કરતા મારો માર. માળિયા આગળ ઊભો એટલે, ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો, કહું વિનંતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો, સાગે સઘળું કાજ. વચન સુડીને જ્વાળા લાગી, ચડી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીથી, જ્વાળા લાગી શીશ.
યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ. બાણાસુરને એણી પેરે મારો, જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા માહે જોધા આવ્યા, દેવા લાગ્યા ગાઢ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને, કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લવ હોકારો તવ કીધો રે, ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉચકી દંડવત કીધો રે. કડવું 58. ઓખા કહે કંથને એમ ના કીજે, બલ્યા શું વળતા બીજે. એ ઘણાને તમો એક, તાતે મોકલ્યા જોધા અનેક. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠણ તમે સુવાળા. એને ટોપ કવચને બખ્તર, તમારે અંગે સોહે પિતાંબર. દૈત્યને સાગને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરને ભેદો. તમારી દેહને દેખીને હું તો મોહું, નેત્રે જુદ્ધ કરતા કેમ જોઉં. મુવા દૈત્ય કરે હોકાર, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્ય માળ્યું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હાકે ઇન્દ્ર જાય આસમાન. જનસ્તંભે તાતની હાકે, બાણે સૈન્ય ચડાવ્યું ચાકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સાથ રહે છે બીતો, તમે કઈ તેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંત જ કરડી, શેધાવો છો મૂછો જ મરડી. કંથ કહે ન કરું સંગ્રામ, નાશી પેઠાનો કિયો ઠામ. હવે જીતવા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય. નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીને લાંછન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દે ફાળ, ન ઉછળે તો જણાવો શિયાળ. મંત્રી શોભે દેખીને દળ, ન શોભે તો વ્યંઠળ જાણ. હાકે વાંગ ન માંડે કાન, તો જાણવો નિશ્ચય શ્વાન. ઘરમાં જોધો રહે કોઈ પેસી, તો ચરણ વિનાનો રહે બેસી. એમ કહીને ઓખા અડગી કીધી, અસુર સૈન્યમાં જઈને અડ્યો. છજ્જેથી કપીની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં. અસુર કહે એ માનવી કશું, બહુ સીમાં બગલું પશુ. જો મુગટ મંત્રીને ચરણે ધરે, તો મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી, અનિરુદ્ધ ઘાયો હોકારો કરી. નાખે દૈત્ય ખાંડા મુગદલ, તેમ વિષ્ણુ નાખે ભોગળ. 20 સહસ્ર અસુર સૌ તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા. આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિત આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વરસે ભીંડી માળને ગોળા. બોલે દુદુંભીના ગડગડાટ, થાય ખાંડા તણા ખડખડાટ. હાકે હસ્તીને પાડે સુસવાટ, રથ ચક્ર વાજે ગડગડાટ. હોય હૈના ઘણા હણહણાટ, દેખી દોલ્યો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચ્ચાટ, પછી દાનવનો વાળ્યો દાટ. અનિરુદ્ધે મુકાવી વાટ, કોઈને ઝીક્યા ઝાલી કેશ. કોઈને ઉડાડ્યા પગની ઠેસ, કોઈને હણ્યા ભૂંગળને ભડાકે. કોઈના મોં ભાગ્યા લપડાકે, કોઈને ભાલા વાગ્યા બચોબચ. કોઈના દેખી ઓખા ઉલ્લાસે, મેં તો આવડું નહોતું જાણ્યું. ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. ભળ ગાજીઓને પડ્યું ભંગાળ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ. અસુરને ચડ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ જે તાત ચડ્યો,
કોણ જીતશે સહસ્ત્ર હાથ રે, ઓખા આંખ ભરતી રુદન કરતી સાદ કરતી નાથ રે. કડવું 59. મારા સ્વામી હો ચતુર સુજાણા, બાણ દળ આવ્યું રે, દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે. જાદવજી એવા બળ્યા સાથે બાત કેમ પીડો જાદવજી, સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હિંડો રે. એ દળમાં આવ્યું બળવંત, દિશે રાતા રે, એકલડા અસુરના ધાય, તણાયા જાશો રે. એકલડા અસુરના મુખે, રખે તમે જાતા રે. ઓ ગજ આવે બળવંત, દંત કેમ સહસો રે. અસુર અવર્ણ ઘાય, તણાયા જાશો રે. એવું જાણીને ઓસરીએ, ન કરીએ ક્રોધ રે. એકલડાને આશરો શાનો, માનો પ્રતિબોધ રે. ધીરા થાવ ન ધાવ, વઢો તો ફાસુ રે. મારી ફરકે છે જમણી આંખ, વરસે છે આંસુ રે. મને દિવસ લાગે છે ઝાખો, હોગળ હેઠી નાખો રે. હું તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે. તમો મુજ દેહલડીના હંસ, મૂકોને જુદ્ધ રે. પાછા વડોજી લાગુ પાય, માનો મારી બુદ્ધ રે. ઘેલી દિશે છે તરુણી, આશી ટેવ રે. રાણીજી અમો બાણ થકી ઓસરશું, તો કરશું સેવ રે. આવ્યો બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે. એના છેદું હાથ હજાર, દળ સહારું દૈત્યનું રે. અનિરુદ્ધ રણ થકી ઓસરે, તો લાજે શ્રી ગોપાળ રે. અંત આપણો આવ્યો, હવે આવે નાઠે આડ રે. નાઠે આવે આડ, નવ કીજીએ આવા વાદ રે. હવે કહે પ્રેમાનંદ ઓખાબાઈએ, અનિરુદ્ધને કર્યો સાદ રે. કડવું 60. ઓખા કરતી કંથને સાદ રે, હઠીલા રાણાઓ, શા સારું ઉન્માદ. હું તો લાગુ તમારે પાય, હો હઠીલા રાણા, આવી બેસો માળિયા માય. હું તો બાળને કરું પ્રણામ, ઓ હઠીલા રાણા, છે કાલા વાલાનું કામ, ઓ હઠીલા રાણા. એ તો બળ્યા સાથે બાત, ઓ હઠીલા રાણા, તે તો જોઈને ભરીએ નાથ, ઓ હઠીલા રાણા. એ તો તરવું સાગર નીર, હો હઠીલા રાણા, બળે પામીએ ન પેલે તીર, હો હઠીલા રાણા. મને થાય છે માઠા શુકન, ઓ હઠીલા રાણા, મારું ફરકે છે જમણું લોચન, હો હઠીલા રાણા. મારો મોતીનો તૂટ્યો હાર, હો હઠીલા રાણા, ડાબે નેત્રે વહે જળધાર, હો હઠીલા રાણા. દિશે ગગને ઝાંખો ભાડ, હો હઠીલા રાણા, દિશે નગરી તો ઉજ્જડ રાન, હો હઠીલા રાણા. રૂવે ગાયસ ગાયને સ્વાન, હો હઠીલા રાણા, એવા શુકન માઠા થાય, હો હઠીલા રાણા. દૃષ્ટિ દેખું ધરણ, હો હઠીલા રાણા, એ તો સાગરે શોણિત વરણ, હો હઠીલા રાણા. આવ્યા અગણિત અસવાર, માહો માહે થાય છે હાહાકાર, હો હઠીલા રાણા. ઓ દુદુંબી વાગ્યો ઘાય, હો હઠીલા રાણા, એ તો સેન્યા તમ પાર ઘાય, હો હઠીલા રાણા. ઓ આવ્યું દળ વાદળ, હો હઠીલા રાણા, ઓ ઝળકે ભાલાના ફળ, હો હઠીલા રાણા. પાખર બખ્તર પહેર્યો ટોપ, હો હઠીલા રાણા, દૈત્ય ભરાયા આવે કોપ, હો હઠીલા રાણા. આ વાજે ઘૂઘર માળ, હો હઠીલા રાણા, અશ્વ દેતા આવે ફાડ, હો હઠીલા રાણા. એ તો શૂરવીર મહાકાળ, હો હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ, હો હઠીલા રાણા. નાથ જુઓ વિચારી મન, હો હઠીલા રાણા, જુદ્ધ રહેવા દો રાજન, હો હઠીલા રાણા. જો લોકો મારી વાત, તમને માત પિતાની આણ, હો હઠીલા રાણા. આવ્યો બાણ તે પ્રલય કાળ, હો હઠીલા રાણા, મેઘાડંબર છત્ર વિશાળ,
ઓ હઠીલા રાણા, મેઘાડંબર છત્ર બિરાજે, ઉલટી નગરી બધરે, અગણિત અસવાર આવ્યા, તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે. કડવું 61. આવી સૈન્ય અસુરની, અનિરુદ્ધ લીધો ઘેરી, કાનકુંવરને મધ્ય લાવી, વીંટી વળ્યા ચોફેર. અમર કહે શું નિપજશે, ઈચ્છા પરમેશ્વરની, રિપુના દૈત્યના જૂથ માહે, અનિરુદ્ધ લઘુ કેસરી. બાણરાયને શું કરું જો ભોગળ ધરી ફોગટ, વેરી વાયસ કોટી મળ્યા, હવે કેમ જીવશે પોપટ. બાણાસુરે સુબટ વાર્યા, નવ કરશો કો ઘાત, વીટો 14 સહુ મળીને, પૂછું એને વાત. માળિયેથી ઓખાબાઈએ, રુદન મૂક્યું છોડી, પિતા પાસે જોધા સર્વે, હાથ રહ્યા છે જોડી. બળવંત દિશે એ અતિ ઘણો, સૈન્યા બિહામણી, પવન વેગી પાખરિયા, તે રહ્યા રે હણહણી. આ દળ વાદળ કેમ સહેશો, ઓ સ્વામી સુકોમળ, અરે દેવ હવે શું થાશે, પ્રગટ કામના ફળ. દેવના દીધેલ દૈત્ય મુવા, તેને દયા નહીં લવલેશ, કાચી વયમાં નાથજીને, નથી આવ્યા મૂછને કેશ. 4 દિવસનું ચાંદરણું, તે ચડી ગયું છે લેશ વહી, આ જોધા પિયુને મારશે. દેવડા જીવું નહીં, અર્ભક તમારો એકલો, તેને વીંટી વળ્યા અસુર એવું જાણીને સહાય કરજો. ઓ સામળિયાસુર, કષ્ટ નિવારણ કૃષ્ણજી, હું થઈ તમારી વહુ, જો આજ આવશે તમ પુત્રને, તો લજાવશે જાદવ સૌ. પ્રજાના પ્રતિપાળ છો તમે પનોત મોરારી, સંભાળ સર્વેની લીજીએ, ન મૂકીએ વિસારી. અમને તો પણ આશા તમારી, અમે તમારા છોરું, લાજ લાગશે વૃદ્ધને, કોઈ કહેશે કાળું ગોરું. પક્ષ પલાણ પ્રભુજી, પુત્રની કરવા પક્ષ, ભગવાનને ભજતી ભામિની, પરથાળ છે રિપુ મધ્ય. મુખ વક્ર નેત્ર બિહામણા, મુખે મૂછો મોટી, તેવા અસુર આવી મળ્યા. એક શંખને 7 કોટી, દળવાદળ સેના ઉલટી, મધ્ય આણ્યો અનિરુદ્ધ વીર. વીંટ્યો વેરીએ, જેમ મક્ષિકાએ મધ, ધનુષ્ય ચડાવ્યા 500, બહુ ચડાવ્યા બાણ. ગાયે ગુણીજન ગુણ બહુ, ગળગળે નિશાન. અનંગ અભરક એમ વીંટ્યો, જેમ શોભે છે ઇન્દુ લઘુ, જેમ ઉલટે ધણીને લલાટે શ્વેત બિંદુ લઘુ. કુંજરની સૂટ સરખા, શોભે છે ભુજ, સરાસન સરખી ભ્રુકુટી, નેત્ર 2 અંબુજ. તૃણ માત્ર જે વળતો નથી, બાણના જે બાહુ, અનિરુદ્ધ અસુર એવા શોભે, જેમ ચંદ્રમાને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટે, મૂછો મોટી ચક્ષ વપુ શોભાવે, ભુજ ભાલાને કેશ, રૂપનું છે જેમ વૃક્ષ. આ સમે કોવાડાને, અથવા ભોગળ રે કરી ધારી, અરે ટાળું રીપુ સંસારના, ઉતારું એનો ભાર. શિવ બાણનું બળ છે, માહે સર્વનો સાથ, કે પેટાળમાં પૂર્વજ વસે છે, પિંડ લેવા કાઢે છે હાથ. કાષ્ટના કે લાખના, એણે ઘડીને ચોડ્યા કર, અથવા કોઈ પંખી દિશે, વંખે રહ્યો છે પર. ત્યારે હસવું આવ્યું બાણને, એ શું બોલે બાળ, કૌભાંડ સાંભળો એ, તમને દે છે ગાળ. બળીસુત અંતર બળ્યો, ને લોકમાં તે બળવાન, શું કરું જો લાંછન લાગે, નિકર વિધિએ દઉં કન્યાદાન. સુભટ નિકટ રાય આવ્યો, બોલ્યો બહુ ગર્વે, નફટ લંપટ નથી લાજતો, વીંટ્યો હણવા સર્વે. કુળ લજામણો કોણ છે, તસ્કરની પેઠે નિર્લજ, અપરાધ આગળથી કેમ ઉગરે, જેમ સિંહ આગળથી અજ. અમસ્યો આવી ચડ્યો, કાંઈ કારણ સરખું ભાસે, સાચું કરે જેમ શિરા રહે, તુજ બાળક રહે વિશ્વાસે.
કોણ કુળમાં અવતર્યો, કોણ માત તાતનું નામ? અનિરુદ્ધ કહે વિવાહ કર્યો, હવે પૂછ્યાનું શું કામ? પિતૃ પિતામાં પ્રસિદ્ધ છે, દ્વારિકામાં છે ગામ. છોડી છત્રપતિની વર્યો, હવે ચતુર મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો, મારું નામ તે અનિરુદ્ધ. જો છોડશો તો નકી બાંધી નાખીશ સાગર મધ્ય. બાણાસુર સામે જઈને કૌભાંડ વળતું ભાખે. ચોરી કરી કન્યા વર્યો તે કોણ વૈષ્ણવ પાખે. પુત્ર જાણી કૃષ્ણનો પછી બાણ ઘસે છે કર. નિશ્ચય કન્યા વરી મારું દેવ બેઠું ઘર. રીસે ડોકું ધૂણાવીને ધનુષ્ય કર્મા લીધું. બાણાસુરે યુદ્ધ કરવાને દળમાં દુંદુભી દીધું. કડવું 62મું. આવ્યો કુંવર રથે ભાથા ભરી, આવ્યો બાણાસુર વેગે કરી. જોધાને નવ માયે સુર, ચડી આવ્યું જેમ સાગરપુર. વાજે પંચ શબ્દ રણતુર, મારી જોધા કર્યા ચકચૂર. બાણાસુરના છૂટે બાણ, છાઈ લીધો આબલિયામાં ભાણ. થયું કટક દળ ભેળા ભેડ, જેમ કાપે કૌ વાડે કેડ. આવ્યા એટલા ધરણી ઢળ્યા, તેમાં કોઈ પાછા ન વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાઠો હસ્તી પાડી ચીસ. બાણાસુર ઉપર ભોગળ પડી, ભાગ્યો રથ કડકડી. રાયને ગઈ છે શુદ્ધને શાન, પછી બોલે છે રાજન, સાંભળો મારા પ્રધાન. હાય હમણાં ભોગળ આવશે, જાણું છું જે જીવડો જશે. પ્રધાન કહે કેમ થયા અજાણ, ક્યાં ગયું મહાદેવનું બાણ. મેલો તો થાય કલ્યાણ, આ ફેરી એના બાંધશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, તે ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધે વિચારી વાત, હવે હું જોડું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધે બે જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફેરીએ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગળગળ્યો. લાતો ગળદા પાટું પડે, તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધને લઈ સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખા રૂવે માળિયા માય. અતિ રસપ્રદ અને ભાવ વિભોર એવા ઓખા હરણનો આજે ભાગ 2 સાંભળ્યો. કાલના વિડીયોમાં આપણે ભાગ 3 સાંભળશું. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.